वचनामृत गढ़ा मध्य पंदर स्वामी नारायण रे संतर अठोतेर नाम भाद्रवा सुधी बीजने दिवस स्वामी श्री सहजानंद जी महाराज श्री गरुड़ा मध्य दादा खाचरना दरबार माँ श्री वासुदेव नारायण ना मंदिर ने औसरिय चाकलो नंखाविने विराजमान हता अने सर्व श्वेत वस्त्र धारण कराता अने पोताना मुखारविंदनी आगळ मुनि तथा देश देश ना हरिभक्तनी सभा वरान बैठी हती। पछी श्रीजी महाराजे सर्व परमांशने प्रश्न पूछो जे गम्मे तेवो कठण स्वभाव होया ने जो एक विचार करिए तो ते स्वभावनो नाश थई जाया अने ए विचार ने मूकीने बीजा हजारो विचार करे तोय पण ते भूंडा स्वभाव होय ते टळे नहीं एवो ते कयो विचार छे ते जेने जेम समझातो होय ते तेम कहो पछी परमांशमा जेम जेने समझातो हतो तेम तेणे कयुं पण यथार्थ कोई थी कहवायो नहीं। पछी श्रीजी महाराज बोल्या जे लो अमे कहीए जे जेम बाहेर कोई पोतानो शत्रु होया ते अपनो काई काम थतो होय तेने बगाड़ी दे अथवा पोतानी मां बेन सामी गाळो दे तेनो जे मतिशय अभाव आवे छे अने जे उपाय कहीने तेनो भूंडू थाया ते उपाय कराय छे अथवा कोईक बीजो ते शत्रुनो भूंडू करे तो पण अतिशय राजी थवाय छे तेम जे मोक्षने अर्थे यत्न करता होया ने तेमा जे काम क्रोधादि का माहेला शत्रु विघ्न करे तो तेनी उपर पण तेवेज वैर बुद्धि थाया अने तेनो खटको क्यारे पण टळे नहीं एवो विचार जेने हाथ आवे ते ए विचारे करीने शत्रु मात्र ने टाळे अने जारे कोईक संत एक कामादिक शत्रु ने निंदा करे तथा ते शत्रु ने खो दे ते मां जेने मोरे कयो एवो विचार होया तेने ते साधु नो अभाव आवे नहीं सामो ते साधु नो अतिशय गुण ले अने एम जाने जे आ साधु मारा शत्रु ने मारा नो उपाय करे छे
माटे मारा परम हेतु छे। आवी जातनो विचार जेना हृदय ने विषे प्राप्त थयो होय ते शत्रु मात्र नो नाश करी नाखे अने कोई भूंडो स्वभाव तेना हृदय ने विषे रही शके नहीं अने ए विना बीजा गमे तेटले जातना विचार करे पण कामादिक स्वभाव रूपी शत्रु नाश पामे नहीं माटे ए स्वभाव पर जे शत्रुपणु राखवो ए सर्व विचार मा श्रेष्ठ विचार छे। पछी श्रीजी महाराजे वड़ी प्रश्न करो जे धर्म वैराग आत्म ज्ञान ने महात्मे सहित परमेश्वर नी भक्ति ए चारवाना माथी कोई काले पड़े नहीं एवो जे होय तेने से लक्षणे करीने ओळखवो। पछी सर्वे संते जेने जेवो समझाणो तेने तेवो कयो पण ते कोई थी यथार्थ कहवायो नहीं। पछी श्रीजी महाराज बोल्या जे जेनु बालक पणाथी जा एवो स्वभाव होय जे कोईनी छाया मा तो दबाय ज नहीं अने ज्यां बैठो होय त्यां कोईए आशी मश्करी थाय नहीं अने तेने कोईए हळवू वेण पण कहवाय नहीं एवा जेना लक्षण होय ते कोई देवा धर्म वैराग्य ज्ञान ने भगवान ने भक्ति तेमाथी पड़े ज नहीं अने तेनो मानीना जेवो स्वभाव होय तो पण तेने कल्याणनो खप होय माटे ते सत्संगमाथी कोई प्रकारे जाय नहीं। स्वामीनारायण भगवाने जे वचनामृत आगळनो समझायो અને બેસે ત્યારે કે એક વસ્તુ ખસશે પછી બેસે ભગવાન સ્વામિનારાયણ કહેશે એક કઠણ સ્વભાવ એ સ્વભાવ કોઈનાથી તૂટતો નથી બીજા સ્વભાવ તૂટી જાય પણ આ એક સ્વભાવ તૂટતો નથી ભગવાન સ્વામિનારાયણ કહે છે હું આજે એક વિચાર આપું એ વિચાર તમે જો ગ્રહણ કરો तो जे कठण स्वभाव तूटे नहीं हजार विचार तमे करशो तो ये तूटवानो नथी ये स्वभाव तूटता नथी हल्का मा एटले पहला भगवानना स्वरूप मा ये जवातु नथी। त्यारे श्री महाराजना वखत मा जे बधाय त्यागी थवा आव्या पण एनी अंदर स्वभाव हता जो ए काढवा पड़े એમ ભગવાન સ્વામિનારાયણ પાસે બધા આવેલા કેટલાક ત્યાગી હતા નિષ્કુળાનંદ સ્વામીનો જે સ્વભાવ છે એ સંસારમાં ઘડાયેલો તો એને ભગવાને મુકાયો એ કોઈનાથી બની શકે એવું નથી। અત્યારે કોઈ પણ શ્રેષ્ઠ હરિભગત હોય તમે કહો સંસાર ચાલુમાં જ મૂકી દે અને ભગવાનના ઘરમાં આવે અને ભગવાનનું ધ્યાન ભજન જ્ઞાન એ પ્રાપ્ત કર એ બને એવું નથી। ભગવાનને ભગવાન જાણે તો પણ બને એવું નથી પહેલો સ્વભાવ ગયો નથી એ સ્વભાવની માથાકૂટ બહુ છે।
भगवान स्वामीनारायण कहे छे एक हूँ तमने विचार आपू तो जी कठन स्वभाव तोड़ से ये कठन बहुत छे बीजू तूटी जाए ये आजना नथी या ब्रह्मांड ने सर्जन थयो त्यारना छे अने देवताओं ने पण हैरान हैरान करी दुनियाना जे उपदेशको छे एने स्वभावो जोईने पड़ी मेल्यो पछी जान भजन करवा जते रह्या आमा एक की आपणाथी भगत नहीं थाय भल भला ऋषि मुनिओए पड़ियो मूक्यो स्वभाव देखे एटले भगवान स्वामीनारायण पुरुषोत्तम नारायण होवाने कारणे बधी कला ने रीत स्वभावनी काढवानी रीत जाणे एने कारणे लाखो माणसमा स्वभाव मुकावशे भगवान स्वामीनारायण एक विचार आपे छे विचार शुं आपे छे पहलो तो आ प्रश्न एमणे कर्यो के हजार विचार करत न था ए शुं ए प्रश्न मैं तमने कर्यो अने उत्तर हवे कठण में कठण स्वभाव ए जाय ज नहीं हजारों विचार एनो शो उत्तर करवो एटले परमहंस तो नहीं थई शके बधाए कहू जुदो जुदो पण ए बेस्तुं के ना आ तो आम आवे छे त्यारे आवा हामे बैठेला विज्ञानीओने जो खबर न पड़े तो अज्ञानीओ तमा खबर शो पड़े स्वभावनी बधाए स्वभावने खिलावे मुकावानुं क्यांय नहीं કોઈનો સ્વભાવ સારો ને એનું કારણ શું કે એ સ્વભાવ સારો નથી એટલે માણસ સારો નથી એ સ્વભાવ નડે છે એ માણસ નથી સારો તીખો બહુ છે બોલકો બહુ છે કોઈ તમને હજારો એના સ્વભાવ કેટલાય કે એટલા સ્વભાવ ખરાબ એને કારણે કોઈ કામ એનાથી થતું નથી પેલા સ્વભાવ નડે ભગવાન સ્વામિનારાયણ કહે છે એ તમે ઉત્તર કરો પણ એ કંઈ થાય એવો નથી એ શું ભગવાનને કહેવું છે એમને પૂછું છે શું પૂછું છે કઠણ સ્વભાવ હજાર વિચાર કરો તોય ન જાય વિચાર કર્યા ખસે એવું નથી આતાનો ઉપાય કરે તો જ થાય એવું છે ભગવાન સ્વામિનારાયણ કહે છે હવે એ કે છે બાર આપણો કોઈ શત્રુ હોય એને કામ થતું હોય અને બગાડી દે ન થવા દે અને મા બાપ સામે ગાળ દે તો એનો અભાવ આવે છે એમ ભગવાન ભજવામાં સ્વભાવ જ આડા આવે છે બીજું કંઈ નથી આવતું ગમે તેને તમે બતાવી જજો ને કંઈક તારે ખબર પડે કે આ સ્વભાવ અંદર પડ્યા છે બલાડીની પેટ એ તો જ્યારે ઉંદડી નીકળે ત્યારે ખબર પડે ત્યાં સુધી ખબર ના પડે ત્યાં સુધી બેસી રહે માળા ફેરવે ધ્યાન કરે પણ એને કંઈક કર ખબર પડે એક માણા તો ત્યાં આમ તપ કરે જપ કરે પણ એને વતાવો છરો લઈને દોડે હો બાપ લ્યા મરી ગયા કરે જો આ છું કંઈક એક કામ બગાડી નાખે આગળ મોટા મોટાના કામ જે થવા દીધા નહીં કંઈ થવા નડ્યું બહુ એ સ્વભાવ નડ્યો સ્વભાવ એટલે આ જીવને જે ગમે તે કરે એ ગમે તે કરે છે એ જ નકામું છે અત્યારે છોકરું છ મહિનાનું હોય જે હોય તે ખાય ધૂળ ખાય ગાયનું છાણ હોય તો ખાય એની માં ખાવા દેતી નથી ભગવાન સ્વામિનારાયણ કહે છે સ્વભાવ એ કે સારું કામ થવા દે નહીં જેમ શત્રુ કોઈ કામ થવા દે એ મારા સ્વભાવો છે એ શત્રુ છે એ સ્વભાવ ક્યાંથી ઘડાય કે કુસંગમાંથી ઘડાઈ જાય છે એ સ્વભાવો છે એમ જાય નહીં શ્રી મહારાજના સમયમાં શ્રી મહારાજના હાથથી પચી પચી મણ શીરો ખાધેલો પણ શ્રી મહારાજને મારવા આવેલા આ શીરો લ્યો એ સ્વભાવ છે એ તો ભગવાન જાણે છે નહીતર બીજો હોય તો મારી જ નાખે ભગવાન સ્વામિનારાયણ કે છે એ શત્રુ જે છે એને બીજો કોઈ શત્રુ હોય એનો અને એ શત્રુને કોઈ બીજો નુકસાન કરે કંઈ કરે તો એને ગમે બહુ એ મોક્ષને અર્થે યત્ન કરતા હોય આ શ્રેષ્ઠ યત્ન કહેવાય મોક્ષને અર્થે મૂકા આ બધા સ્વભાવો મૂકી અને ભગવાનમાં ચોટું છે તેમાં સ્વભાવ જ નડે
કોઈને કામનો સ્વભાવ હોય, લોભનો, કેટલાય સ્વભાવો છે નડે, એ શ્રી મહારાજે બધા ગણી બતાવેલા છે. એટલા સ્વભાવો છે એ આ તમે આમાંથી આમાંથી મુકાઈને ભગવાનમાં જ્યારે જાઓ ત્યારે નડે. અત્યારે તમે સારું કામ કરવા જાઓ ત્યારે બધા નડે, હગાવાલા તમામ એ પહેલા નહીં. તમે જે દાડે સારું કઈ કામ કરો, લગ્ન કરો, ત્યારે કરો, ત્યારે ચાર આની રિહેણ બેઠા હોય હગા જ. આમ થા કેમ છે કાકા, કેમ છે ભત્રીજા? પણ જે દાડે ગણપતિ ઘરમાં બેઠા અને કંકોત્રી લખાણી, એ દાડે આ બે પગ ગણપતિ અવળા બધા ઠરાવ કરી દે, ભાઈ ભાઈ જો એને ત્યાં ગયત ખબરદાર. છોકરો ત્યાં આંગળી ન ડે લાડવે, આ ઠરાવ થઈ જાય. જોઈ નડ્યું, ક્યારે નડ્યું? હારું કરવા જાવ, નહીં તો નડવાનું શું છે? અત્યારે બધાએ તમને સ્વભાવ અનુકૂળ થાય, જે તમે સ્વભાવ બાંધ્યા છે એમાં કંઈ છે નહીં, તમને અનુકૂળ થાય. રાત્રે તમે જાગી અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ માળા ફેરવા જાઓ ત્યારે હું કહેવાય છે આને મને હોય રે ને, અત્યારે ક્યાંથી ઉઠી, આ હોય જ જાય. જ્યારે તમે સારું કરો ત્યારે એ બધાએ સ્વભાવો જેટલા આવડા ફીટ કર્યા છે એ નડે. દેહાભિમાન નડે, જાતિ નડે, જાત જાતનું નડે, પણ એ ક્યારે નડે? તમે મોક્ષનો જે અર્થે પ્રયત્ન કરો ત્યારે. મોક્ષ શું કહેવાય? આમાંથી મુકાવાનું છે એ વેલાહાર મૂકાયું, જેમાં જોડવાનું સૌ કે છે એવા સ્વામિનારાયણમાં જોડાવાનું થાય ત્યારે સ્વભાવ નડે. મોક્ષને અર્થે યત્ન, એટલે એ દુનિયામાં ચાલુ જ છે, એ વસ્તુ હોવ ચાલુ પાછી, એ સદી મારે જોઈશ. જાત જાતનું કરે છે પણ એમાં મેળ ક્યાં બેસતો? જ્યાં હોય ત્યાં સ્વભાવ નડે, સ્વભાવ આડો આવે. તમે અત્યારે ભગવાન સંબંધી કોઈ ક્રિયા જાઓ, તમારા જે સ્વભાવ પડી જાય આડા આવે. એટલા બધા પડી ગયા છે જન્મથી, એ કાઢવા બહુ મુશ્કેલ છે. એ સ્વભાવ ન જાય એ ભગવાન સ્વભાવની દવા કરશે. ભગવાન સ્વામિનારાયણ કે છે એ સ્વભાવો છે, પરમેશ્વરમાં જવા દેતા નથી. આ સમજાવ્યા પછી મુક્તાનંદ સ્વામીને જે ભગવાને સમજાવ્યું તદ એ તદાત્મક સાચો, પણ આ તૂટ્યા પછી એ મેળ બેસે, એ પહેલા નહીં. ભગવાન સ્વામિનારાયણ કહે છે એ જે સંતો આ પૃથ્વી પર લાવ્યા એણે બધાએ સ્વભાવોમાંથી મુકાવી અને સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપમાં ચોટે એવો એને ઉપાય બતાવ્યો. આ નાગણી છે, રૂપાળી, સુંદર છે, રેશમ જેવી, પણ કોઈ એને જાલે? નાગણી જાલે કે તરત ત્યાં ત્યાં નવરો? એમ કેટલીક વસ્તુ નાગણી સાથે સરખાવીશ, તમારું મૃત્યુ થઈ એમાં ને એમાં જીવશો નહીં તમે, એમાં ને એમાં મરી જશો. કેટલાક માણસો આ સંસારમાં બીજું કંઈ પણ જાણ્યા છે આમાં આમાં મરી જાય. અને એ એમ કે મેં બે છોકરા ને છોકરી પરણાવ્યા, હવે નિરાત થઈ, હવે જ ઓળી હળગવાની છે. નિરાત હવે શા નહીં, હવે તો જોજે ને, જમે શું ફેલું લાવે છે, છોકરી શું ફેલું લાવે છે, અને જો છોકરા છો હાથ પાક્યા ત્યારે ખાવાનું ઠેકાણું નહીં પડે, પેલો એમ કે છે. પણ આ એના સ્વભાવ આમાં આમાં મરી જાય, બીજું કાંઈ પણ એને કરડ થયો નાગણીનો. હવે જીવે બીવે ને તરત તાળું ફાડી નાખે, એટલી ગરમ નાગણી. એમાં નાગણીનો ડંખ થાય કે ત્યાં ત્યાં ખલાસ. એટલે જેટલા સ્વભાવો ભગવાન ભજવામાં રોકે એટલા સ્વભાવો આપણા પરમહંસોએ કાપ કાપ કર્યા. એ કોને ગમે કે મોક્ષને અર્થે યત્ન કરતા હોય તેને, કે આમાંથી જોઈન્ટ થયા પછી મુકાવવું છે અને જેમાં જોડાવાનું કહે છે બધા શાસ્ત્રો, એવા જે ભગવાન સ્વામિનારાયણ એમાં જોડાવવું છે એને આ બંધ બેસે.
પહેલાના તો બંધ જ ન બેસે. બીજા જે ગ્રંથોમાં શાસ્ત્રો વાંચે પણ સ્વામિનારાયણના ના વાંચે શું, પેલું તમને ના પાડે એનો સ્વભાવ એવો હોય ને, એટલે પડ્યા નહીં, સ્વભાવ નડે બહુ જ. ત્યારે આપણા બધા નંદ સંતોના જે ઉપદેશો છે ને લખાણો છે એ જ્યાં સ્વભાવ જાય છે અને ભગવાનમાંથી ઉખેડનારા છે, ચોંટવા દેતા નથી, એ સ્વભાવને કાપ કાપ કર્યા અને પછી પરમેશ્વરમાં ચોંટાડ્યા. એ સ્વભાવ પહેલા મુકાવવા પડે. ભગવાન સ્વામિનારાયણ કે છે એ આ જે મારા સાધુ છે એનો ગુણ કોને આવે, મોક્ષ ને અર્થ યત્ન કરતા હોય તેને. ભગવાન સ્વામિનારાયણે એ જાતના ગ્રંથ લખ્યા છે અને એટલા બધા સ્વભાવો એમણે વીણી વીણીને ખોળી કાઢીને લખેલા છે. એટલા સ્વભાવો છે. સ્વભાવ એટલે પોતાને ગમે એ જ કરે છે. સ્વભાવ પડી ગયા, કઈ જાત જાતના સ્વભાવ પડ્યા છે. હલકા અહીં હું તો જ મને ઊંઘાવે, આ ખાવ તો જ મને હક પડે, એ તો વળી હદ વગરના છે. આ તો સત્સંગની વાત કરે છે. પહેલા તો એના સ્વભાવમાં જીવે છે, કોઈ કોઈને મેળ બેસતો નથી અને તરત જ કે હજુ તું મારા સ્વભાવને જાણતો નથી. જો મેં ભરી રાખ્યા છે, આખો કોથળો ભર્યો છે, આનો સ્વભાવ કાઢે કોણ? કઠણ સ્વભાવ એ ભગવાન સ્વામિનારાયણ અનંત કોટી સંતો લાવ્યા, એણે આ સ્વભાવનું મારણ કરી દીધું. મારણ કરી દીધું. એટલા બધા એના એવા ઊંચા લખાણ છે એ સામાન્ય માણસને બંધ બેસે તેમ નથી. મોક્ષ એ અર્થ યત્ન કરતા હોય એમાં ઈશ્વરી મહારાજે જોયેલા છે. મોક્ષને અર્થે મુકાઈને ભગવાનમાં જોડાવું છે એમાં કેટલાક માણસો મહાદેવ પર મરવા ગયા છે. આકાશવાણીએ કહ્યો કે તમે મરશો નહીં, તમારા ગામમાં ભગવાનના સાધુ આવે ત્યાં જાઓ. એમણે કીધેલું છે કઈ મેળ પડે નહી, એટલે અહીં મુકાવો ને ભગવાનમાં જોડાવ તારે એ બે જ મેળ પડતો નથી. કે અત્યારે તમે ગમે તેને બતાવો, આવડો બતાવશે ભગવાનનો બતાવો તો ન મેળ, એનું એનું કારખાનું ચાલે નહીં. આવડો બતાવો તો એક શરીરની રીતને બધું જાણતો હતો પણ એ દર્દીને તરત માટે એવી દવાનું આપે અને જો હારી આપે ત્રણ દડામ જતો રહે ને પછી પૈસાનો મેળ પડે નહીં. તે પહેલો તો એવું પાણી આલે પંદર દડા સુધી મટે જ નહીં, પછી દવા આપે તો એક મહિને થાય તો મહિને 2,000 ને 1,000 રૂપિયા મળી જાય. આ વસ્તુ પરમેશ્વર નહીં એટલે બતાવે કોણ? કોઈ ઓછા જ ભજે ને કઈ એમ જ છે નહીં કઈ, એટલે એ ન કે. ત્યારે એ માણસ પછી એના ગામમાં જાય, ચોરે ભગવાનના સાધુ છે જા, દેવોએ કહ્યું તું મરીશ નહીં, એ યત્ન છે. યત્ન કરે તાર દેવોએ કીધું, પણ કોઈ દેવોએ કીધું છે એ તારું લગ્ન કાલે આવશે એમાં જજે કોઈને કીધું છે? કોઈ દેવોએ એમાં શું કહેવાનું છે? પેલું કીધેલું છે. પછી એ ગામમાં જાય, સાધુ ચોરે બેઠા હોય, સૌમ્ય મૂર્તિઓ બેઠી હોય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા હોય, ત્યારે પેલા દેવોએ કીધું છે એ પેલા સાધુને કહે એ માણસ કે તમે ભગવાનના સાધુ છો. એ તો સાધુ જાણે જ છે પુરુષોત્તમના સાધુ છે. તમને કોણે કહ્યું? તો કે દેવોએ. તમને કેમ દેવોએ કહ્યું કે હું મરવા ગયો તો ભગવાનની પ્રાપ્તિ માટે? ત્યારે સાધુ લઈ અને પછી ભગવાનો ત્યાં લઈ જાય. એ બનાવો આપણા સંપ્રદાયમાં ઘણા મોટા પ્રમાણમાં બનેલા છે. દેવોએને કહી દીધેલું હોય. બુધેજના રાજા ખોડાભાઈને કહ્યું હતું કે તમે એને ખોરશો ને, અત્યારે નીકળી ગયા છે, એ આ બ્રહ્માંડમાં ફરશે, એ પુરુષોત્તમ નારાયણ હતા, એ જો તમારા ગામમાં આવશે ત્યાં અત્યારે એને સ્મારક કરે. પણ દેવોએ કહ્યું
એ તો બહુ દેવો બહુ લોકોને કહેલું છે, પણ મોક્ષને અર્થે જાત જાતના પ્રયત્ન કરતા હોય છે, કેટલાય વ્રતો કરતા હોય છે, તપો કરતા હોય છે, દાનો કરતા હોય છે, એવું કરતા હોય છે કે આમાં મુકાવાનું, મરી જવાનું છે વહેલા મોઢું મૂકીને, તો પછી એ જોડાવશે માં, એ બધું જોવે અને પછી એ યત્ન કરતા હોય. ભગવાન સ્વામિનારાયણ કહે છે એ યત્ન કરતા હોય એમાં માહિલા શત્રુ છે. એ શત્રુ અંદર જેમ કોઈને મારી નાખો તેના ઘરમાં જઈને પછી મારી નાખે, ઘરના ને ઘરના મારી નાખે, એમ એ સ્વભાવ અંદર રહેશે, લોભ અંદર રહેશે, કામ અંદર રહેશે, ક્રોધ અંદર રહેશે, એક એક કામની સિદ્ધિ થવાનું હતી. ભગવાન સ્વામિનારાયણે એટલું એ વાત વિશે સમજાવ્યું છે. ભગવાન સ્વામિનારાયણ કે છે એ સાધુનો ગુણ કેમ એને આવે કે મારા જે શત્રુ છે, મને ભગવાન ભજવા દેવામાં જે વિઘ્નરૂપ છે, એ શત્રુને ને શત્રુ જે છે એનું ખંડન કરે છે, એટલે એને સાધુ બહુ ગમે. પણ મોક્ષને અર્થે યત્ન કરતા હોય તેને, એવે ઠેકાણે સાધુ બહુ ઠેકાણે ગયેલા છે, યત્ન કરે છે ને મળેલા પણ છે, શ્રી મહારાજ પણ મળેલા છે. એટલા યત્ન કરે, એક પુરુષ હતા ને એક સ્ત્રી હતા, સ્ત્રી ઘરમાં હોય તો પુરુષ બહાર રહે અને પુરુષ સ્ત્રી અંદર હોય તો પુરુષ બહાર રહે, પુરુષ અંદર હોય તો સ્ત્રી બહાર, એકબીજાનું લુગડું ન ડે, પણ એ પ્રયત્ન કરતા હતા ભગવાન સ્વામિનારાયણને મળેલા છે. કહેવાય આ તમે જવા દો, તમે આ સંસાર શરૂ કરજો અને મારા સ્વપ્નનું ચિંતન કરો, પણ એને કહેલું છે. એવા બહુ લોકો નાનો મોટો પ્રયત્ન કરે છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે આ જે સ્વભાવ પર શત્રુ પણ રાખો, એ શત્રુ છે, કામ થવા દેતા નથી. શત્રુ જેમ કોઈ કામ થવા દે નહીં, એમ આ ભગવાન સ્વામિનારાયણના સ્વરૂપમાં જવા દેતા નથી. સ્વભાવ જ રોકે બહુ રાખે, એ સ્વભાવ તમને જોવા ઓછા મળે હાવ, કારણ કે અલકા સ્વભાવમાં ગયેલા જે માણસના સ્વભાવ સારા થયા નથી, ભગવાનના સ્વરૂપમાં જોડાણા નથી, એ માણસની કોઈ પણ કિંમત નથી, ટક્કાના તેર છે. ભગવાન સ્વામિનારાયણ એ વાત કરી એ સ્વભાવ પર શત્રુ પણ રાખું. શત્રુ જે છે એ શત્રુ જે છે, ભગવાન સ્વામિનારાયણ કે છે સ્વભાવ પર શત્રુ પણ રાખું, મારું આ કામ થવા જતા, એટલે સ્વભાવને રોકવાના જે ઉપાયો કયા ભગવાન સ્વામિનારાયણે, એને બહુ જ કયા છે, એની એમને ગોઠવણી કરેલી છે. સ્વામિનારાયણ ભગવાનના સત્સંગમાં જે માણસોના સ્વભાવ મુકાણા એમના વખતમાં જે સ્વભાવ વિચિત્ર હતા, એ સ્વભાવો મુકાણા એનું કારણ ભગવાને બતાવેલા ઉપાય છે. ઉપાય કરે તો જ મટે, જેમ ખાવાનું વાતથી નહીં મટે, એ ખાય તો જ મટે ભૂખ, એમ ભગવાન સ્વામિનારાયણે સ્વભાવ જે હમા કર્યા એથી એને પુરુષોત્તમ નારાયણ કહેલા, કે તમે સ્વભાવ હમા કર્યા, એથી મોટો કોઈ આ અવતાર નહીં, સ્વભાવ ન થાય કોઈના હમા. આગલા અવતારમાં જે લડાઈ કરવી પડી એ કેના સ્વભાવ હમા થાય એમ નહોતા, એટલે એને સાફ કર્યા પછી. એ સ્વભાવ છે, આમાં કઈ છે નહીં, હલકું છે હાવ, આ સ્વભાવમાં કંઈ મેળવું નથી, કામમાંથી મેળવું નહીં, શ્રી પુરુષમાંથી કાંઈ મેળવું નહીં, પુરુષે શ્રીમાંથી પણ કાંઈ મેળવું નહીં, લોભથી કોઈ જાતનો સંતોષ મેળવો નહીં, એટલે આ સ્વભાવો છે એને જ દુઃખ દે છે, કોઈને સ્વભાવનો સંતોષ નહીં. ત્યારે સ્વભાવ જ્યારે મુકાણા ત્યારે બધા એને પૂરી શાંતિ થઈ અને ભગવાન સ્વામિનારાયણ સ્વરૂપાત્મામાં ધાર્યું, ભજન કર્યું, એટલું ભજન કર્યું એટલા સુખને પામ્યા, એટલા આનંદને પામ્યા, પણ પહેલા સ્વભાવ ગયા પછી.
એ ભગવાન સ્વામિનારાયણે સ્વભાવ વિશે જે વાત કરી છે એ મોક્ષનો યત્ન કરતા હોય એને જ આ વાત બંધ બેસે, અને જેના સ્વભાવ પ્રમાણે જાય છે ને મોક્ષનો યત્ન કરતા નથી એ પછી છેવટ એ ભૂતાવળ થાય છે ને હેરાન થાય છે, ચોરા ક્યાંય સુખનો છાંટો પછી નહીં, કોઈ પણ સુખ નહીં. અને કોઈએ કહ્યું નથી કે આમાં સુખ હોય, એ બધાએ ના પાડી છે. અને જે એના સ્વભાવ પ્રમાણે ગયા છે તે કોઈ સારા યોગને પામેલા નથી. હજારો વિચાર કરો તોય જે સ્વભાવ ન તૂટે એ ભગવાને થોડામાં કહેલું છે, પણ એ વિજ્ઞાની છે અને મોક્ષને અર્થે પ્રયત્ન કરતા હોય એને આ ભગવાનની વાણીમાં સમજણ પડે અને એ ચોક્કસ કરે, એટલું એમણે મૂર્તિમાન આ વાત કહી છે. પણ પેલું જે કહ્યું કે તદાત્મક પણ એ તો ખરું જ, પણ આ સ્વભાવ ગયા પછી બેસે એવું છે, નહીતર બેસે એવું નથી. એ વાત ભગવાને સ્વભાવની કઠણ સ્વભાવને તૂટવાનો ઉપાય બતાવ્યો, અને એ ઉપાય હજારો માણસોએ કર્યો અને કાયમ એ પ્રયત્ન સૌ શ્રીમાનના ઉત્તમ પ્રકારના જ્ઞાનથી કરતા રહેવાના છે. ભગવાન સ્વામિનારાયણ જે વાત કે એમાં આપણને સમજણ ન પડે, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વાત, અને સમજણ પડી જાય એ સામાન્ય વાત. ભગવાન સ્વામિનારાયણ એ જ વચનામૃતમાં બીજી વાત કહે છે, પોતે જ કહે છે. ભગવાન સ્વામિનારાયણના બતાવેલા જે બધા પ્રકારના ધર્મો, એમણે મુકાવેલો બધો રાગ, એમણે કરેલું આત્માનું જ્ઞાન અને એમનું પુરુષોત્તમપણું સમજાવીને એમની કરાવેલી ભક્તિ, એ ચારવાના છે, કોઈ કાળે એમાંથી પડે નહીં. એવો જે હોય તેને કયા લક્ષણથી ઓળખો, આમાંથી આ જશે જ નહીં, એટલી બધી આ ઝીણી વાત છે. આમાંથી પડે એટલે પરમેશ્વરનો યોગ છૂટી ગયો. એ ભગવાન સ્વામિનારાયણ કહેને ઓળખો શી રીતે, આમાંથી પડે જ નહીં. ભગવાને એ પ્રશ્ન કર્યો સભામાં, સૌની સમજણ પ્રમાણે સૌએ કહ્યું, પણ યથાર્થ ઉત્તર ન થયો, ભગવાન એને માન્ય ન કર્યો. પછી શ્રીજી મહારાજ પોતે કહે છે, બહુ થોડું, પણ કોઈ ભગવાનનો ભગત હોય એને આ કામનું બહુ. ભગવાન સ્વામિનારાયણ કહે છે, બાળકપણામાંથી એનો એવો સ્વભાવ હોય કે કોઈની છાયામાં દબાય નહીં. છાયામાં એટલે કોઈ એના ઉપર એનો જે છાંયો પડે અને દબાય એ એમાં હોય નહીં. એ ક્યાં ખોળવા એ ક્યાં છે તો કે નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીના પ્રકરણ 132માં જીવબાની વાત લખ, એ નાના જ છે પણ એ કેટલા તેજસ્વી છે. એના બાપની સામે થયા, તેરી રાજકન્યા કોઈ દાડો બાપ સામે ન થાય. એમના બાપે કહ્યું કે તમે મૂકી દો આ બધા ધર્મે, જવા દો મૂર્તિ, જવા દો, આ બીજે ઘેર પલવાશે નહીં. પણ એને શો નિર્ણય કર્યો છે એના પિતાજી જાણતા નથી. હજુ પછી એમના પિતાજીને કહે છે, એ મૂકવા જેવું જ નથી. એમના પિતાજીએ બધાએ કેટલા સવાલો કર્યા છે, આ તો નિષ્કુળાનંદ સ્વામી મહત્વની વસ્તુ લખી છે. આ કેટલી રગજગ ચાલી છે, મોટા થાવ ત્યારે કરજો પાછલી અવસ્થામાં. એમના પિતાને કહે છે, વૃદ્ધપણાને વાયદે રહેવું એવું અમને ગમતું નથી, આ દેહનો શો વિશ્વાસ. જો એ જવાબ કર, તારે એ ધર્મથી પડતા નથી. ઠેઠ સુધી ભગવાન સ્વામિનારાયણના સંબંધને પૂરો સાચવી રાખ્યો છે ત્યારે એમની પ્રશંસા આખા સત્સંગમાં થાય છે. એના સ્વભાવ ટાઈટો છે,
એવી ને એવી કથા રાજભાઈની મુક્તાનંદ સ્વામી લખી છે, પણ બધું આમાં આવતું નથી લખાણોમાં, એ તો ઘણો મોટો લખાણ થાય. એ ગઢપુરમાં રહેતા હતા અને ઘણા સમૃદ્ધ હતા. એમણે બધું સાંભળ્યા પછી નિર્ણય કર્યો, કોઈ પુરુષનો સ્પર્શ મૂકી દેવાનું જ્યારે છે ત્યારે એને ગમે તે પૂરી સમજણ બેઠેલી અને પુરુષો તમને ભસતા. ભગવાન જાતે કહે છે, તમે જાઓ પરણીને ભગવાન ભજો, ભગવાન આ તમે શું કર્યું, મારે જે નિર્ણય મેં કર્યો છે એને તમે ધ્યાનમાં લેતા નથી, ભગવાન કે અત્યારે જાઓ. ભગવાને એનું શરીર વાઘનું બનાવ્યું, શેણનું, અને પાછા આવશે પછી એના માતા પિતા લેવા આવશે, તો કે મારે તમારી સાથે અન્ન જળનો વ્યવહાર રાખવો નથી, ત્યારે રાજભાઈ બનશે. એટલે વેવલાનું કામ નથી આમાં, એને વેવલું કે વેવલું, એને બિચારાનું ઠેકાણું નહીં કાંઈ, આ નક્કર છે. એક રાજાની કન્યા હતી, એને એના પિતાને કહ્યું કે આપણા નિયમ પ્રમાણે તમે કહો ત્યાં મારે જવું જ પડે, આપણી રીત છે, પણ તમે મને એવે ઠેકાણે મોકલજો કે હું સ્વામિનારાયણને ભજું, એમાં મને રોકે નહીં, જો રોકશે તો હું આવતી રહેવાની છું, ત્યારે એનો મેળ બેસે છે. એ કઠણ નભે ઢંડા દેશમાં એક ગામમાં સંતો ગયેલા, ગરીબ ભક્તોને ત્યારે એનો ઉપદેશ કરતા હતા. એમાં એક કંસાર હતો, કાનજી કરીને એક કબીરના પંથમાં હતો, પણ આ સંતોની વાત સાંભળી અને આ પુરુષોત્તમના જે સાંભળી અને એ કંસારો સ્વામિનારાયણ ભગવાનનો ભગત થાય છે, અતિ દ્રઢ ભગત થાય છે સંતોના ઉપદેશથી. એને ભગવાન સ્વામિનારાયણનો સંબંધ મુકાવવા ઘણો પ્રયત્ન કર્યો, પણ એકનો બે થતો નથી, નાત બધી ભેગી થઈ એ મેળ પડતો નથી. જે આખી નાત ભેગી થઈ અને કબીરના મતના તો એ પણ ભેગા થયા કે તારા સ્વામિનારાયણ સાચા હોય અને એ સ્વામી સાચા હોય, ભગવાન હોય, તો તું લોખંડનો ગોળો ઉપાડ. એ કાનજી કંસારો હતો, એ લોખંડનો ગોળો ઉપાડશે. હે ભગવાન સ્વામિનારાયણ તમે સહાય કરો, આટલો કઠણ હતો ત્યારે જ એને ભગવાને સહાય કરી અને ભક્ત ચિંતામણીમાં એની કથા લખી. અત્યારે ભક્ત ચિંતામણી લઈ દંડાવદેશમાં જાઓ અને આ કયા ગામ કાનજી કંસાર, તો કે આ ગામમાં ના એનું ઘર. એટલો હતો તો એ ભગત રહ્યો, ઢીલું પોચું હોય તે જતું. ભગવાન સ્વામિનારાયણ કે છે એનો સ્વભાવ જે છે, કોઈની છાયામાં દબાય નહીં, કોઈને કંઈ કહી શકે જ નહીં, પણ એ બધા એ સ્વભાવનો ઉતરવાનું કારણ ભગવાન સ્વામિનારાયણમાં હજારો પ્રકારના અલૌકિક સ્વભાવ હતા, એ બધાએ જોયેલા, એ સ્વભાવને બધાએ ગ્રહણ કરેલા છે. કોઈ પણ ક્રિયા બધાને જે આવડે સત્સંગમાં, એ બધાએ સ્વભાવોનું કારણ, ટાઈટ સ્વભાવોનું કારણ એ શ્રી મહારાજ છે. આપણા પરમહંસો થયા એને ગામ નામ જાત સગુ એ પૂછાય જ નહીં, કાંઈ તરત જ ગરમ થઈ જતા, એને કહી શકાતું નહીં કોઈ નથી. એને તરત જ કે પાપી તારે શું કામ, મારે ગામમાં જવું છે, શું સમજીને બોલે આમ સવા, પછી એનું નામ દે નહીં, એટલા ટાઈટ હતા પોતે. સ્વામિનારાયણ ભગવાન એક સ્વભાવ પર સમજાવે છે, અને જ્યાં બેઠો હોય ત્યાં કોઈ હાંસી હાંસી મશ્કરી થી અલકામાં જ છે, હસે બહુ એ માણસ અલકું છે, એને હાંસી મશ્કરી થાય, મશ્કરી એટલે મનને ઉશ્કેરણી કરે, આમ કરે એ થાય જ નહીં, એ કહે છે. હવે એમણે કર્યા છે જોયા છે તારે જે કે આવા થાય, અને જે ફે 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 કરતા હોય એમાં કાંઈ જ છે. અત્યારે ધર્મની બાબત નથી પણ વ્યવહારની બાબત અમુક ઠેકાણે દાંત ઠેઠેરું થાય જ નહીં, બિલકુલ
ચોપ થઈને બેસી રહેવું પડે. એ બોલાવે એટલું જ બોલાય, અને જો વચ્ચેમાં બોલે એક ઠપાટ ચડાવી દે. એ જે ફે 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 જે કરે છે એમાં કઈ છે નહીં, એ હલકું છે. હાંસી મશ્કરી એની થાય નહીં, અને કોઈથી હળવું વેણ કહેવાય નહીં. આને શોધવા તો ઘણાય મળી આવે, પણ સ્વામિનારાયણ કે આ તમારે ધર્મ ટકાવવો હોય, ઉચ્ચ સિદ્ધાંતો તમારે સાચવા હોય, તમે આવા કઠણ રહેજો. હા નહીં કરતા જે કહેતો તમને દેખે ત્યાંથી પેલો બેસી. પણ સ્વામિનારાયણ ભગવાન કે છે એવો સ્વભાવ હોય, કોઈની છાયામાં ન દબાય, એ કહે છે તો જ આ ટકી. કોક તો કલે આવે, શું માળા પહેરો છો, ખબરદાર, એ વાત તમારે નહીં કાઢવા, બીજે જાઓ. એ બોલે જ નહીં, ચૂપ થઈ જાય તરત જ, કે શું આ લાકડા ખેંચો છો, તારે આ પડ્યા મેળે લ્યો, એ છૂટવા જ માંડે બધું જ, પેલું છોટે બૂટે નહીં. ભગત હતા શરી મહારાજના કરેલા, એનો છોકરો હતો, ગામમાં ભવાઈ આવ્યા, અને એ પટેલ હતા, અને એની પટલાય ગામમાં હતી, ત્યાં સુધી ભવાયા જોવા અમવાનું નહીં ગામમાં, હલકા ખેલાઈને કાઢવાના. પણ બીજાના ભાગમાં પટલાય ગઈ, તેને ભવાય એને રમત કરવાની છૂટ આપી રમો. પછી આ ભગવાનના ભગત હતા, એનો છોકરો હતો, કે મારે ભવાયા જોવા જવાશ, કે આપણાથી જોવા જવાય નહીં, મારે જવું જ છે. અત્યારથી જોવા નહીં માને તો ભગત નથી રહેવાનું, એ થશે જ નહીં. એને કહ્યું સારું, પણ આવા ફાટલા લુગડા પહેરને તું જા. તો કહેશે આનો છો, આવા લુગડા નવા લુગડા છે, પટારામ તું કાઢ અને પહેરીને જાય. એટલે છોકરાને પટારામ ઉતાર, ઉતારીને પટારાને બંધ કરીને તાળું મારજો. પછી બધા લોકો ભેગા, મરે તો નહીં કહે, પણ સંસ્કાર મારે છે એનું શું. પછી બધા ભેગા તાળું તોડીને બહાર કાઢ્યો, એ ભગત ખરેખરો ભગવાનનો ભગત થયો. પણ આ બધું હોય તો જ. આ ટીલું કેમ કર્યું છે, ખબરદાર, જનમના બેસી રહ્યો, જાઓ ને પોલીસ ખાતાને કહો ને અહીં પહોંચો, દેખ્યું છે શું સમજીને બોલું છું, પેલો બોલે જ નહીં, એ ટીલું કોઈ દાડો જાય નહીં. આ હવારમાં ઉઠીને આપણે શું બ્રાહ્મણ છે, એ મૂર્તિને ઘંટડી વગાડવે, ખબરદાર, એ બોલતા નહીં, કોઈ નથી જાઓ તું. એ કોઈ દાડો બોલે નહીં, તમારો ધર્મ ખસે નહીં, પેલામાં છે નહીં, અને તમે એના જેવા થઈ જાઓ. ભગવાન સ્વામિનારાયણ કે છે એ કોઈ દિવસ મેં બતાવેલા ધર્મમાંથી છૂટે નહીં. આમ એનો સ્વભાવ માની ના જેવો લાગે, કોઈનો માને નહીં, પણ એને કલ્યાણનો ખપ છે, રૂડું કરવાનો ખપ છે. એવો શ્રેષ્ઠ હોય ત્યારે ટકી રહે છે, નહીં તો જતું પણ જશે. ઘણા ભગવાન સજીમાના વખતમાં એવા બનાવ બની ગયા છે, અને હાવ નકામા થઈ ગયા. દૈવત માત્ર ગુમાવી દીધેલું છે, કારણ કે ભગવાને બતાવેલો ધર્મ વછૂટી ગયો, ભગવાને બતાવેલું જ્ઞાન વછૂટ્યું, એની પાસે કશું રહેતું નથી. ભગવાન સ્વામિનારાયણ કહે છે એને સત્સંગમાં ખપ છે, પછી સત્સંગમાંથી કોઈ પ્રકારે જતો નથી. એને ખપ છે એટલે અત્યારે એક જ ઠેકાણે સદાવત મળતું હોય, અને બીજે ક્યાંય મળતું નહીં, તો આખો દાડો ત્યાં બેહી રહે, ખપ છે એટલે. એટલે નિષ્કુળાનંદ સ્વામી આ શબ્દ ઉપર એક શબ્દ ગોઠ્યો છે, ખોળી ખોળીને ખોળીયો ખરા ખપવાળાની ખોટ, ખોળી ખોળીને ખોળીયો ખરા ખપવાળાની ખોટ. એ ખપ છે એ બહુ એને ઓછા જોયા. એ ભગવાન સ્વામિનારાયણ તે સત્સંગમાંથી ગયેલા નહીં. કેમ ગયેલા નહીં, કલ્યાણનો ખપ છે. કોણ કલ્યાણ કોની પાસે છે, કે ભગવાન સ્વામિનારાયણ પાસે. કયા ગુણોથી છે, તો કે એનો બતાવેલો ધર્મ, એને બતાવેલો વૈરાગ, એને બતાવેલું આત્મજ્ઞાન, એને બતાવેલી ભક્તિમાં કલ્યાણ રહેલું છે, એ ભગવાને બતાવેલું છે.
એ કલ્યાણના ખપ વાળાને ભગવાને હજારો તિરસ્કારો કર્યા પણ એ ગયેલા નથી, એને કલ્યાણનો ખપ છે. એ વાત નિષ્કુળાન સ્વામી ઘણી સમજાવી છે. આ રીતે ભગવાને સભાઓ પર શત્રુપણું રાખવાનું અને કોઈની છાયામાં તમારે દબાવવું નહીં. કોઈ હલકો આવીને ભગવાનના યોગ વગરનો એની કંઈ પણ વસ્તુ તમે લેતા નહીં તો આ જવાનું નથી, આ ટકી રહેવાનું છે ને તે જતું જશે. એમ ભગવાનનો જે ધર્મ છે એ ઠગારાઓને કારણે જતો રહેલો છે, એટલે એ ન જ જાય તો તમે કોઈનો માનતા નહીં. તમારે આ વાત અહીં કરવી જ નહીં. સ્વામિનારાયણ ભગવાનથી એક તમે ખબરદાર બોલ્યા કહો જયારે બહાર જાઓ એની છાયામાં તમારી એ તો હલકું છે. હાવ વજનદાર તમે છો એટલે તમને હલકું કરવા આવ્યો છે, એટલે તમે ધ્યાન રાખજો આનું. એ ભગવાને વાત કરી છે. બંને વાતો અતિ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. આમ લાગે આપણને કઠણ, સમજામાં ના આવે, પણ આટલી વસ્તુ સમજાવે કે આપણા જે સ્વભાવ છે એ એક સારું કામ થવા દેતા નથી, ભજન કરવા દેતા. આ લોભને કારણે દોડ દોડ કરે, આવા સ્વભાવને કારણે એ જોઈન્ટ થવા દેતા નથી. સામે વસ્તુ હોય તો પણ નથી મંદિરે જવા દેતા, નથી શાસ્ત્ર વાંચવા દેતા, નથી માળા ફેરવાતી, નથી પ્રદક્ષિણા પરથી. આ બધા ખરાબ સ્વભાવોને કારણે સારી વસ્તુ જતી રહેશે. નંદ સંતોએ કહ્યું જેમ ચાળણી છે એમાં સારો લોટ જતો રહે ને કૂચા રહેશે, એમ આ કૂચા છે એ રહેશે. એ ભગવાન સ્વામિનારાયણે એ સભા ઉપર જે વાત કરી છે એ સામાન્ય નથી. સ્વભાવ જો હારા બન્યા તો જ ભગવાનમાં ચોંટાશે, નેતરે જાણતા શું તોય નહીં ચોંટવા. અત્યારે ઘણા હરિભક્ત હોય ભગવાનને ભગવાન જાણે પણ 5 મિનિટ બેસી અને પછી હડાહડ કરે અને પછી કંઈક થાય ત્યારે પૂછે આમ કેમ થયું, ત્યારે પેલો કહેનારો શું કહે છે, લોઢાને પાયે 7 વર્ષની બેટી આને કાયમ બેટી લે છે, લોઢા પાસે ઉભો રહે. જો આ હોળી મેલી એની અને ભગવાન ભજે એની બધી વસ્તુ ભગવાન ચલાવે. અનંત કોટી બ્રહ્માંડ જે જેના પ્રતાપથી નિર્વાહ કરે, હવે આપણે જીનકું એવું શું ન થાય. શું ભગવાને આપણને કહ્યું નથી, આ ના આપીશ બસ, એ ક્યાંથી આપીએ તમારે નહીં જોવાનું. આ વરસાદ કેમ ચડે છે કેમ પડે છે કોઈને હજુ ખબર પડતી નથી. ભગવાન સ્વામિનારાયણ જે સભા ઉપર કહ્યું છે એ સામાન્ય વસ્તુ નથી, એ તો અતિ ઉત્તમ છે. સભા હારા થયા આ ચોટવા નથી દેતા પરમેશ્વરમાં, એ સભાઓ છે અવળા. નંદ સંતોએ આ સભા મૂક્યા, રાજાઓએ આ સભા મૂક્યા, પછી સમયાયુ કર્યા, ઉત્સવે કર્યા અને શ્રી મહારાજ જ્યાં કે ત્યાં ગયા, નથી જવા દેતું કોણ કે આ સભાઓ. એ વાત કરી અને જે ભગવાને બતાવેલા જે ઉત્તમ ધર્મો છે જતા નથી કેમ, તો કે તમે કઠણ થાવ તો. મહારાજના વખતમાં જે નાત બાર થયા, હેરાન થયા, દુઃખ વેઠું, પણ એ ટકી રહેશેને કારણે, તો કે આ એક કોઈની છાયામાં દબાય નહીં. માની નહીં, બાપની નહીં, હગા કોઈની છાયામાં નહીં દબાયા. જીવબાઈના બાપની છાયામાં ન દબાયા, રાજબાઈના બાપની છાયામાં ન દબાય. એને વ્યવહાર તોડી નાખ્યો અન્ન જવાનો એના બાપ સાથે. એ સ્વભાવને કારણે એમાં બધાએ શ્રેષ્ઠ ગુણો રહ્યા અને આ બ્રહ્માંડ રહેશે ત્યાં સુધી આવા શ્રેષ્ઠ સ્વભાવની પ્રશંસા થતી રહેશે અને એ સ્વભાવો જેણે ઉત્તમ ઘડ્યા છે એના ગુણ ગવાતા રહેશે. ભગવાન સ્વામિનારાયણે આ બે જે પ્રશ્નોના ઉત્તર પોતે જ કર્યા છે, પ્રશ્નો પોતે જ પૂછ્યા છે. એ ભગવાનના સ્વરૂપમાં દ્રઢતા કરાવનાર, એ ભગવાને જે પ્રશ્ન પૂછ્યા છે અને ઉત્તર કર્યા છે તે છે. જો આ સ્વભાવ અનુકૂળ ન હોય તો ભલે ને ભગવાનની મૂર્તિ ગમે તેવી હોય ને ગમે તેવું જ્ઞાન હોય, બહુ લોકોએ છોડી દીધું છે. શ્રીમાના વખતમાં પણ બહુ લોકોએ છોડી દીધું છે. પછી પસ્તાણા બહુ અંતકાળના સમયમાં
क्या भगवान के मैं ने करियो ना नरो व्यवहार में करियो मने धिक्कार छे एम पश्चाताप करेलो छे। अटे आ बन्ने प्रश्न ने वधारे समझी राखवा ए वधारे कोई स्वभाव जे भगवान मां जॉइंट करवामां नड़े ए स्वभाव ने तमे रोकता रहेजो अने ने कापता रहेजो नहीं आ नहीं बने तारथी। अने कोई तमने कई हळवो वेण कही जाय नहीं सत्संग विषे कई कही जाय नहीं तो तमारो सत्संग दिन प्रतिदिन वृद्धि पाममां छे। आ बे वात अति उत्तम छे ए भगवाने समझावी छे अने कायम सौनुं आ बे वात अति कल्याण करशे એવી અલૌકિક ભગવાને વાત કરી છે। એવી રીતે ગરડા મધ્ય પ્રકરણનો 15મો વચનામૃત પૂરો થયો। સહજાનંદ સ્વામી મહારાજની।